नमो लोये सौहरियन्तानं नमो लोये सौसिदानं नमो लोये सौरागिर्यां नमो लोये सौज्यायां नमो लोये सौचिदावति सावनम् ओंकारमेन्दु संयुक्तं नित्यं ध्यायन्ति योगिनः कामदमोक्षणो चैव ओंकाराय नमो नमः मंगलम भगवान मंगलम गौतम मंगलम कुंकुमारी उजेन्द्र मोसु मंगलम नमस्ते स्वानुभूत्या तथा स्थिति स्वभावाय भवाय सर्वाना विभाव नियुक्तनिदाता धर्म ध्यान आराधना ધર્મ ધ્યાન આરાધનાનો આ 117મો ક્લાસ છે, DDA 117. આપણે દ્રવ્યશ્રુતનો અભ્યાસ કરી સમ્યક્ત્વ પ્રગટ કરવું છે અને સમ્યક્ત્વ પ્રગટ થયા પછીથી ચારિત્ર અંગીકાર કરવું છે, એટલે ધર્મ ધ્યાન આરાધના કરીએ છીએ. પંચમ કાળને વિશે શુક્લ ધ્યાન તો થતું નથી, પણ ધર્મ ધ્યાન થાય છે. અને ધર્મ ધ્યાન એ આ રીતે થાય, ભગવાનની વાણી સાંભળી સ્વીકારીએ અને એ જ રીતે નિર્વિકલ્પ ધ્યાનમાં પોતાના સ્વરૂપનો અનુભવ કરીએ એવી સ્વાનુભૂતિ થાય અને પછી ચારિત્ર અંગીકાર થાય. 7મા ગુણસ્થાન સુધીની દશા વર્તમાનમાં પંચમ કાળમાં ભરત ક્ષેત્રને વિશે થઈ શકે છે, એ આપણે કરવાનું છે અને એનો જ આખો પુરુષાર્થ છે. એમાં આપણે સ્વાધ્યાય કરીએ છીએ, સત આચરણ અને ધ્યાન, એ દ્વારા આપણે એને પ્રાપ્ત કરીએ છીએ, ધર્મ ધ્યાન આરાધના કરીએ છીએ. તો સ્વાધ્યાય સત આચરણની વાત, સ્વાધ્યાય આપણે કરીએ. સત આચરણની વાત આજે જરાક થોડીક વધારે ફરીથી લઈએ છીએ. 7 વ્યસનના ત્યાગ વિશે ફરીથી એકવાર યાદ કરાવવાની જરૂર છે, એટલે એ યાદ કરાવીએ. કંદમૂળનો ત્યાગ અને રાત્રિ ભોજન ત્યાગને આપણે સમજ્યા છીએ. કંદમૂળના ત્યાગની અંદર અનંતકાયનો ત્યાગ છે. કંદમૂળમાં એક ઝીણી કટકીની અંદર અસંખ્ય શરીર અને દરેક શરીરની અંદર અસંખ્ય જીવો ઉત્પન્ન થાય અને મરે. આપણે બોલી પણ ન શકીએ ઝડપથી, એટલી ઝડપથી ઉત્પન્ન થાય અને મરે છે, એટલે એને અનંતકાય કહેવામાં આવે છે. કોઈ પણ કંદમૂળ જે છે એની 100 ઉપર રહે એટલી કણીની અંદર અસંખ્ય શરીર અને દરેક શરીરમાં એવા નિરોધના જીવ કે જે જીવને પોતાનું કહેવા માત્ર શરીર નથી, એક જ શરીરની અંદર બધા છે અને એ ઉત્પન્ન થાય મરે, ઉત્પન્ન થાય મરે. એક શ્વાસ લઈને છોડીએ એટલામાં તો એના 18 ભવ થાય. એટલે એમ એ અનંતકાય છે અને એવા અનંતકાયનો ત્યાગ કરવો જોઈએ. એક ઇન્દ્રિયની હિંસા આપણે રોકી શકતા નથી. કેટલીક હિંસા થાય છે, આપણી ઈચ્છા નથી પણ એ થાય છે. પરંતુ એમાં આ અનંતકાય જે છે એ હિંસા આપણે રોકી શકીએ એવી હિંસા છે. એટલે અનંતકાય એવા કંદમૂળનો તો અવશ્ય ત્યાગ કરવો જોઈએ. આપણે ખોરાક લઈએ છીએ તો લીલોતરીનો પણ ઉપયોગ કરીએ છીએ, ભૂમિ પર ચાલીએ છીએ, પાણી વાપરીએ છીએ, તો એ બધા સ્થાવર જીવો એ બધાની હિંસા આપણે રોકી નથી શકતા, પણ આપણાથી શક્ય હોય એટલું તો રોકી શકીએ. અને એમાં ખાસ કરીને આ જે અનંતકાય, એનો તો અવશ્ય ત્યાગ કરવો જોઈએ. ઘણા વર્ષો સુધી ઘણા લોકોએ આનો ત્યાગ નથી કર્યો, એટલે હજી એને એ વાત બેસતી નથી. કેટલાય લોકો હજી કંદમૂળ હજી ખાય છે. બહુ આશ્ચર્ય થાય છે કે પ્રભુ, આવી અનંતકાય એના વગર ચાલી શકે, એનો હજી ત્યાગ નથી કર્યો. એનો ત્યાગ નથી કર્યો એટલે એમાં એક વાત મહત્વની તો એ છે કે એ જીવોને આપણે જીવ તરીકે સ્વીકાર્યા નથી, એટલે બેફામ એને ખાવાનો વિકલ્પ આવે. જે નિગોદના જીવો છે એ નિગોદના જીવોને જીવ તરીકે સ્વીકાર્યા નથી. જો એ જીવ તરીકે મોટા દેખાતા હોય તો કોઈ ખાય નહીં, પણ એ સૂક્ષ્મ છે, અતિ સૂક્ષ્મ છે, આંખ દ્વારા દેખાતા નથી. પણ એનો નિર્ણય આપણે શાસ્ત્ર દ્વારા કરી શકીએ છીએ. ભગવાનના જ્ઞાનમાં એ સ્પષ્ટ દેખાયા છે. તો પછી એનો સ્વીકાર કરી અને એવા અનંત જીવો જેમાં હણાય છે એવા કંદમૂળનો ત્યાગ અવશ્ય કરવો જોઈએ. રાત્રિ ભોજન ત્યાગની આપણે વાત કરી છે. 2 ઇન્દ્રિયો
થી માંડી અને પચેન્દ્રિય બધા આપણે ત્રસ્ત જીવ કહીએ છીએ. રાત્રિના કાળે સૂર્યાસ્ત થયા પછીથી એવા જીવોની ઉત્પત્તિ ખોરાકમાં થાય છે કે જેવો ખોરાકનો રંગ છે, તો એવા જ ખોરાકના રંગના જીવો ઉત્પન્ન થાય છે. તો એ ત્રસ્ત જીવોની હિંસા ન થાય એટલા માટે રાત્રિ ભોજન ત્યાગની વાત કરી છે. કેટલાક લોકો એને એમ લઈ લે છે, હળવાશથી લે છે કે પહેલાના જમાનામાં એવી લાઇટ ન હતી ને એટલા માટે. અરે એ તો સ્થૂળ હિંસા છે. પહેલા લાઇટ ન હતી એટલે જીવડા પડતા હતા, તે બધી વાત બરાબર છે. અત્યારે આપણે અહીંયા અમેરિકામાં બંધ સિસ્ટમ છે અને એટલી લાઇટ છે એટલે આપણને એમાં જીવડા નથી પડતા, પણ જીવડા પડવાની વાત નથી. અહીંયા તો સમૂર્છન જીવો એવા ઉત્પન્ન થઈ જાય છે, 2 ઇન્દ્રિય એવા સમૂર્છન જીવોને એની ઉત્પત્તિને માટે જે પદાર્થ જે છે એ પદાર્થને જે શરીર બનાવી અને એમાં ઉત્પન્ન થાય છે. એટલે સમૂર્છન જીવોને કંઈ એમ કે મેલ પાર્ટ અને ફિમેલ પાર્ટ એવા 2 ભેગા થવાની જરૂર હોતી નથી. સમૂર્છન જીવો 2 ઇન્દ્રિયથી 4 ઇન્દ્રિય સુધીના કોઈ પણ જીવો ઉત્પન્ન થાય તો એ જે પદાર્થમાં ઉત્પન્ન થાય છે એ પદાર્થ રૂપે જ એનું શરીર હોય છે. અને એ તો આપણે જોઈએ છીએ કે ટામેટાની અંદર લાલ રંગની ઈયળ થાય છે અને કેટલાક પીળા રંગના ફળ વગેરે કે એમાં પીળા રંગની અને કેટલાક લીલા રંગના શાકભાજીમાં લીલા રંગની ઈયળ થાય છે. ચોખાની અંદર સફેદ રંગના ધનેડા થાય છે અને દાળની અંદર પીળા રંગના. એટલે એ આપણે બધું જાણીએ છીએ. તો એનો અર્થ જ એ છે કે એ જે મટીરિયલ છે એ મટીરિયલના રંગના જ કેમ થાય છે? કેમ કે એમાંથી એ શરીર એ બને છે. એટલે એવા શરીરની અંદર એ જીવ ઉત્પન્ન થાય છે, એવા સમૂર્છન જીવો ઉત્પન્ન થઈ જાય છે. એટલે રાત્રિ ભોજનમાં પણ એવા જીવો ઉત્પન્ન થઈ જાય છે. એ અપેક્ષાથી રાત્રિ ભોજન ત્યાગની વાત કરવામાં આવી છે. અથાણા વગેરેની અંદર ત્રસ્ત જીવો ઉત્પન્ન થાય છે એટલે એના ત્યાગની આપણે વાત કરી હતી. યત્નાચાર એટલે સમિતિપૂર્વક જીવન જીવવું. કોઈને એમ થાય કે યત્નાચાર તો મુનિઓને માટે હોય છે, એ તો મુનિઓને વાત એવું હોય છે, તો આપણે માટે શું? આપણે પહેલી વાત આપણે જરાક ફરીથી આજે લેવી છે, 7 વ્યસનોનો ત્યાગ, એની પણ વાત લેવી છે. પહેલા એ લઈ લઈએ, પછી યત્નાચારની વાત લઈએ. 7 વ્યસનનો ત્યાગ એટલા માટે યાદ કરાવું છું કે ક્યાંક કોઈ જગ્યાએ આપણે ભૂલી જતા હોય, ચૂકી જતા હોય તો એને યાદ કરીએ. શિકાર હોય નહીં, આપણને કોઈ પણ પ્રકારે શિકારનો વિકલ્પ પણ ના આવતો હોય અને શિકાર માટે અનુમોદના ન થાય, જાણતા અજાણતા પણ અનુમોદના ન થઈ જાય. અહીંયા કેટલાક લોકો એમ કહે છે કે પેલા બાજુવાળા જે કરે તેમાં આપણે શું છે, અને એમ કરીને કેટલીક રીતે અનુમોદના કરી બેસતા હોય છે કે ફિશિંગ વગેરે માટે જાય છે અને એ લોકો ત્યાં એન્જોય કરે છે, આવું બોલે. અરે એન્જોય કરે છે એવા શબ્દો હોય નહીં. અને કોઈક એને વિશે વાત કરતું હોય કે આ શિકાર ન કરે જોઈએ તો સામા ઉત્તર આપે છે કે એ એમની વાત છે, એ એન્જોય કરે છે તો ભલે કરતા, આવું બોલે છે આપણા જૈનો કે જે કરતા હોય તે. એમ નહીં, એવો વિકલ્પ અંતરમાં આવવો ન જોઈએ. એ જે શિકાર જે છે તો પક્ષીઓના શિકાર કરે છે, હન્ટિંગ માટે જાય છે, એના સંબંધીની વાત કરવી અને એમાં જાણતા અજાણતા આપણે હકારાત્મક વર્ણન લઈ લઈએ કે ના એનો વિરોધ કરવાની જરૂર નથી, તો એમાં અનુમોદના થાય છે. અને એ અનુમોદનાનું એટલું જ પાપ છે જેટલું શિકારનું પાપ છે, જેટલું હણવાનું પાપ છે. એટલે ત્યાં આપણે એ વાત લેવાની છે, આપણે જાતે શિકાર નથી કરતા પણ જાણતા એવા જીવોની હિંસા જે લોકો કરી રહ્યા છે એની અનુમોદના ન થવી જોઈએ. એમાં ખૂબ જાગૃતિ રાખવા જેવી છે. માંસાહાર આપણે નથી કરતા, એવી જ રીતે માંસાહાર માટે પણ કેટલાક લોકો બુદ્ધિમાન લોકો પોતાની જાતને બુદ્ધિમાન સમજે છે, જાત જાતની દલીલો કરતા હોય છે કે ઠીક છે એ લોકો લે, એમાં આપણને શું વાંધો છે. ના, એમ પણ ન હોય, એ પણ એમાં અનુમોદના થઈ જાય છે. એ પછીથી જુગાર ચોરીની વાત છે, એ આપણા જૈનોને કેટલીક વસ્તુ લાગુ પડે છે. ખાસ કરીને જુગાર રમે છે, લાસ વેગાસ જાય છે કે બીજી જગ્યાએ જાય છે, તો એ બધી જગ્યાએ અત્યારે હવે એ જે કંઈ કરે છે તે એક જુગાર છે. જુગાર હોય નહીં, જુગાર એક વ્યસન છે અને જુગારને કારણે પાપના બંધ પડે છે. જુગારને કારણે પછી બીજા કેટલાય અનિષ્ટો સાથે જોડાઈ જાય છે, ચોરી વગેરેના. ભર્તૃગમન હોય નહીં, વેશ્યાગમન હોય નહીં. માદક પદાર્થની બાબતમાં કેટલાક લોકોની માન્યતા કંઈક રીતે એવી હોય છે કે ઠીક છે સામાન્ય તમાકુ વગેરે કે ગુટકા વગેરે તો વાંધો નહીં. ના, એમ હોય નહીં, એ પણ માદક પદાર્થ છે. કોઈ પણ માદક પદાર્થનું સેવન જે જૈન છે એને તો હોય જ નહીં, એને એવું માદક પદાર્થનું સેવન હોય નહીં, કોઈ પણ પ્રકારના માદક પદાર્થનું સેવન ન હોય. અહીંયા કેટલાક પોતાની જાતને જૈન કહેવડાવે છે એવા લોકો પણ એ લીકર લે છે,
દારૂ પોતે પીએ છે અથવા તો પીવડાવે છે. કેટલાક લોકો એવું માને છે કે અહીંયા આપણે ત્યાં બીજા લોકો એવા અમેરિકન કે લોકો આવ્યા હોય તો આપણે એમને એ સર્વ કરવું જોઈએ, ન કરીએ તો સારા ન લાગીએ, બેકવર્ડ લાગીએ. આ માન્યતા ખોટી છે. ઘરમાં બહાર પણ રાખે છે અને પોતે એ અનુમોદના કરે છે કે પીએ તો ભલે પીએ. એની પાર્ટીમાં એમાં ગયા હોય ત્યારે પછી પોતે કદાચ સોફ્ટ ડ્રિંક પીતા હોય પણ પાછા અનુમોદના તો કરે. એ અનુમોદના બિલકુલ હોઈ શકે નહીં. અનુમોદના એટલે કે એ પીએ તો ભલે પીએ. ભલે પીએનો ભાવ અંતરમાં ઉગવો જ ન જોઈએ. હવે ધર્મ ધ્યાન આરાધના કરીએ છીએ, આપણે પોતાના સ્વરૂપની પ્રાપ્તિ કરવી છે, એવે સમયે એવા બધા વિકલ્પોને આપણે જડમૂળથી કાઢી નાખવા જોઈએ. ના, એ હોય જ નહીં, એ હોય જ નહીં એમ આપણી જાતને શીખવાડવાની જરૂર છે. અન્યાય જૂઠ જે છે એના સંબંધી પણ એ જ રીતે વાત છે. કોઈ પણ પ્રકારે અન્યાય કરવો નહીં, અસત્ય બોલવું નહીં અને એની અનુમોદના પણ કરવી નહીં. તો એ 7 વ્યસનોનો ત્યાગ કર્યા વિના તો ધર્મ ધ્યાન થઈ શકતું જ નથી. 7 વ્યસનોના ત્યાગ વિના તો શાસ્ત્ર વાંચવા માટેની યોગ્યતા પ્રાપ્ત થતી નથી. એટલે 7 વ્યસનોનો તો અવશ્ય ત્યાગ કરો. ફરીને એટલા માટે આ યાદ કરાવું છું. આપણે વાત કરતા હતા યત્નાચારની. આજે જરાક યત્નાચારની થોડીક વાત કરવી છે, પછી આગળ લઈએ છીએ. તો યત્નાચારમાં આપણે 5 સમિતિ શીખ્યા છીએ અને મુનિ માટે 5 સમિતિ હોય છે. એ જ વસ્તુ સાધકને માટે પણ છે. સાધક પોતે ગૃહસ્થાશ્રમમાં રહ્યો છે, મુનિ નથી થયો, તો એને પણ એ જ રીતે સમિતિનું પાલન કરવાનું હોય છે. ઈર્યા સમિતિ મુનિઓ તો ચાલે છે, વિહાર કરે છે, તો એમને તો ઓછામાં ઓછું એમાં તો પાપ થાય છે. એટલે કે જીવની હિંસા ઓછામાં ઓછી થાય છે. જોઈને ચાલે છે, 5 ફૂટ નજર રાખીને ચાલે છે. તે છતાં એમને માટે ઈર્યા સમિતિ કહેવામાં આવી છે. તો આપણે એના ઉપરથી બોધપાઠ લેવાનો છે કે આપણે ચાલીએ છીએ ત્યારે કેટલા જીવોની હિંસા થઈ જાય છે, આપણે જોતા નથી. પગ નીચે સૂક્ષ્મ જીવો કચરાઈ જાય છે. 5 ફૂટ દ્રષ્ટિ રાખીને ચાલવું જોઈએ. બિનજરૂરી ચાલવું ન જોઈએ. એવા સમયે ન ચાલવું જોઈએ કે જ્યારે વધારેમાં વધારે સૂક્ષ્મ જીવોની એક્ટિવિટી હોય. ખાસ કરીને સાંજના સમયે જે લોકો ચાલવા જાય છે, રાત્રે ચાલવા જાય છે, તો એ વખતે એવા નિશાચર સૂક્ષ્મ જીવો હોય જ છે અને એની હિંસા થયા વિના રહેતી નથી. એવા ત્રસ્ત જીવો આપણને નરી આંખે દેખાય એવા ઝીણા જીવો કુદ્દા વગેરે ઉડતા હોય છે, એની પણ હિંસા થઈ જાય છે. અને એ સિવાય પાણીની ઉપર આપણે ન ચાલવું જોઈએ. રસ્તા ઉપર પાણી ઢોળાયું હોય તેની ઉપર ચાલવું ન જોઈએ. એમાં એવા જીવો હોય છે. ફૂલ ઉપર બિલકુલ ચાલવું ન જોઈએ. આ કેટલાક લીમડાના જે મોર વગેરે હોય છે, એવી જાતના ઝીણા સૂક્ષ્મ ફૂલો હોય છે, એની અંદર અસંખ્ય જીવ હોય છે. એની ઉપર ક્યારેય પગ મૂકવો ન જોઈએ. એટલું જ નહીં, પણ ઘાસ ઉપર નહીં ચાલવું જોઈએ. આ બાબતમાં બહુ ધ્યાન રાખવા જેવું છે. ઘાસ ઉપર કેમ ચલાય આપણાથી? એ જીવ છે, એ બધા જીવની ઉપર આપણે ચાલીએ ઠીક નથી થઈ રહ્યું. એટલે એના સંબંધી ખૂબ ધ્યાન રાખવા જેવું છે ચાલતી વખતે. અને સૌથી મહત્વની વાત, જો કાંઈ પણ હોય તો આપણે ડ્રાઈવ કરીને જઈએ છીએ, બિનજરૂરી ડ્રાઇવિંગ ન કરવું જોઈએ. કેમ કે જે 4 પૈડા ફરે છે, કારના 4 પૈડા ફરે છે, તો એની નીચે કેટલા જીવો અણાઈ જાય છે એનો આપણને ખ્યાલ નથી હોતો. કારણ વગર એવા આપણે હિંસા કરીએ છીએ, એનાથી બચવું જોઈએ. એ ઈર્યા સમિતિ વિશે ખૂબ ધ્યાન રાખવા જેવું છે. વિચાર કરી અને ચાલવું, વિચાર કરીને ડગલું મૂકવું. કૃપાળુ દેવે તો કહ્યું છે કે એક પગલું મૂકતા એ પાપ છે. તો એ વાતનું ધ્યાન રાખવું જોઈએ. ભાષા સમિતિ બોલવાની બાબતમાં મિષ્ટ વચનો બોલવા, એ વાત બધા સ્વીકારે છે, પણ એમ નથી વિચાર કરતા કે ભાષા સમિતિમાં પણ જે ભાષા વર્ગણા જે છે, એ ભાષા વર્ગણાના પરમાણુનું જે કાર્ય જે છે, તે એવી ભાષા જે ઉત્પન્ન થાય છે, પણ એ ભાષા એમાં એનો મિનિંગ છે, એનું વાચ્ય છે, વાચક શબ્દો છે, અને એ શબ્દો દ્વારા બીજાને, અન્યને, કોઈને દુઃખ ન પહોંચે એનો પણ એટલો જ વિચાર કરવો જોઈએ. ફક્ત મિષ્ટ વચનો બોલવા એ તો માયાચાર થઈ જાય. સત્ય બોલીએ ને છતાં પણ કોઈને દુઃખ ન થાય એવી ભાષા આપણે બોલવી જોઈએ. કારણ વગર બોલ કરવાની ઘણા લોકોને ટેવ હોય છે. બોલ્યા વગર રહી નથી શકતા. એને એમ કહેવામાં આવે કે 4 કલાક સુધી કાંઈ બોલીશ નહીં, તો એનાથી રહેવાતું નથી. એ ઠીક નથી. કારણ વગર જે બોલીએ છીએ એમાં પણ જ્યારે એ બોલવામાં આવે છે તો બાહ્યમાં વાયુકાય જીવો જે છે એમાં હણાય છે. એટલે કારણ વગર બોલવું, બૂમો પાડવી, આ બધું પણ ઠીક નથી. સત્ય વચન બોલવા અથવા ન બોલવા, અથવા તો
બોલવું જ નહીં. સત્ય વચન બોલવા તો સત્ય વચન બોલવા, ધર્મના વચન બોલવા, અન્યથા બોલવું જ નહીં, જેથી કરીને પાપથી બચી શકાય. એષણા સમિતિ વિશે આપણે તપ વગેરે કરીએ છીએ, છતાં પણ એષણા સમિતિનું પૂરું ધ્યાન નથી રાખતા. આપણને ખાવા પીવાની જે ઈચ્છા થાય છે એ ઈચ્છાની ઉત્પત્તિ ન થાય એ સાચા અર્થમાં તો નિશ્ચયથી તો એ એષણાનું સ્વરૂપ છે. જ્યાં સુધી સમ્યક દર્શન નથી થતું ત્યાં સુધી એના પ્રત્યે એવો વૈરાગ નથી થતો, ખાવા પીવાની વસ્તુ પ્રત્યે, ભોગ પ્રત્યે. પણ સમ્યક્ત્વનો પુરુષાર્થ કરી રહ્યા છીએ તો પછી જીતેન્દ્રિયપણાની વાત કરીએ છીએ, અને જીતેન્દ્રિયપણા વિના ખરેખર તો સાચા અર્થમાં સમ્યક્ત્વ થતું નથી. એટલે જ્યારે એ વાત કરતા હોય ત્યારે પછી સૌથી પહેલી કોઈ ઇન્દ્રિયને જીતવાની જરૂર હોય, જે માસ્ટર છે, તો એ રસના ઇન્દ્રિય છે. રસને જીતવાથી આગળ વધી અને બાકીની ઇન્દ્રિયોને જીતાય છે. એટલે એષણા સમિતિ, ખાવા પીવાની બાબતમાં વૃદ્ધિ ન કરવી, અને ખાવા બેસીએ ત્યારે કોઈ પણ પદાર્થ જેવો બન્યો છે એના સંબંધીની ચર્ચા ન કરવી. જમતા પહેલા પણ આપણે ચર્ચા કરીએ, જમવાના ટેબલ ઉપર જમવાના સમય કરતા ઘણો સમય સુધી બેસીએ એટલે પછી એ વૃત્તિ અને વિકલ્પો એના જ આવ્યા કરે છે. એ પણ ઠીક નથી. તરત જ ઉઠી જવું જોઈએ. અને ત્યાર પછીથી જમ્યા પછી કોઈ દિવસ ક્યારેય ખોરાક સંબંધીની, વાનગીઓ સંબંધીની, એ બધા સંબંધીની કોઈ વિચારણા કરવી ના જોઈએ. કારણ વગરની આ બધી વિચારણાઓ કરી અને જીવ ખરેખર તો એ એવા પાપના બંધ કરે છે. ખાદ્ય પદાર્થો સંબંધી જ હંમેશા વાત કર્યા કરવી, એના સંબંધીના જ વિચાર કરવા, એની રેસીપી વગેરેની વાત કર્યા કરવી, એમાં આનંદ લેવો, આ બધું જે છે પણ એ પણ એષણા સમિતિમાં જ આવી જાય છે. ખોરાક આપણે જીવવા માટે લઈએ છીએ, ખોરાક માટે આપણે જીવતા નથી. અને અત્યારે વર્તમાનમાં હવે આ બધું રેસીપીનું બહુ તૂત ઊભું થયું છે, જાત જાતની રેસીપી. અને એમાં આપણા ગુજરાતી લોકો તો બધા જ પ્રકારનો ફૂડ ખાવા, બધા ચાખવા, ટ્રાય કરવાની બહુ હવે એક વૃત્તિ બધાને જન્મે છે. મને એમ થાય કે એવું શા માટે ટ્રાય કરવું જોઈએ? શા માટે? આપણે ખાવા માટે જીવીએ છીએ કે જીવવા માટે ખાઈએ છીએ? આ વૃત્તિ છે, એ વૃત્તિને બહેકાવીએ છીએ. ઉપવાસના દિવસે ઉપવાસ કરી લઈએ છીએ, પણ બીજા દિવસે પછી શું? બાકીના દિવસોમાં શું? એટલે સમગ્રપણે એનો વિચાર કરવો જોઈએ. કોઈક ને કોઈક પ્રકારે એવા તપ કરવા જોઈએ જેથી આપણને ખાવા પીવાની વૃત્તિ, અને એવી વૃત્તિ થઈ હોય તો એમાં આપણને વૃદ્ધિ ન થાય, એના વિચારો ના આવે. એવી રીતે એષણા સમિતિ શાંત ચિત્તે વિચાર કરી અને આપણે પોતે એના નિયમો બનાવવા જોઈએ. આદાન નિક્ષેપણ સમિતિ, વસ્તુ લેવી મૂકવી એમાં પાપ થાય છે. આપણે ખૂબ ધ્યાન રાખવું જોઈએ. કેટલાય વખતથી જે વસ્તુને લેવા મૂકવામાં ના આવી હોય એવી વસ્તુને ત્યાંથી ખસેડીએ ત્યારે સમજી લેવું કે ત્યાં કોઈક સૂક્ષ્મ જીવો હશે જ. એટલે બહુ ધ્યાનથી એને ખસેડવી મૂકવી જોઈએ. અને વારંવાર જરૂર ન હોય તો કેટલી બધી વસ્તુઓ, મોટી મોટી વસ્તુઓને આપણે ખસેડીએ ને એ બધું જે કરીએ છીએ તેમાં કેટલાય સૂક્ષ્મ જીવોની હિંસા થતી હોય છે. આ બધી વસ્તુનું ધ્યાન રાખવા જેવું હોય છે. મુનિઓ તો એક નાની વસ્તુ, એક પુસ્તક, શાસ્ત્ર, એને પણ લે છે કે મૂકે છે તો પીછી ફેરવે છે કે જેથી કરીને નરી આંખે ન દેખાય એવા જીવની હિંસા ન થાય. જ્યારે મુનિનો વિચાર કરીએ તો આપણને એમ થાય કે આપણે શું કરીએ છીએ, એના સ્થાને આપણે શું કરીએ છીએ. આદાન નિક્ષેપણ સમિતિ. પહેલાના વખતની અંદર લોકો સવારે જ્યારે રસોઈ ઘરમાં જતા, રસોડામાં જતા, કિચનમાં જતા, તો પહેલા એ પૂંજણીથી પૂંજીને પછીથી ચૂલો સળગાવતા, ગેસ સળગાવતા કે સ્ટવ સળગાવતા. હવે એ વાત જોવા જ નથી મળતી. એમ જ માને છે કે આપણે તો અહીંયા બધું ચોખ્ખું જ છે. ભાઈ ચોખ્ખું છે છતાંય સમૂર્છન જીવો તો ગમે ત્યાં ઉત્પન્ન થાય. ચોખ્ખું છે છતાં પણ સમૂર્છન જીવો, નાના કણોની અંદર પણ એવા જીવો તો ઉત્પન્ન થઈ જાય. એટલે એ વાતને સમજવી જોઈએ અને કોઈ જીવની હિંસા ન થાય એ માટે હજી એ નિયમો ચાલુ રાખવા જોઈએ. તો એ આદાન નિક્ષેપણ સમિતિની વાત છે. પ્રતિષ્ઠાપના સમિતિ અથવા તો ઉત્સર્ગ સમિતિ જે છે, મળમૂત્રના ત્યાગ સંબંધી, એમાં કેટલાય પ્રકારે આપણે હિંસા કરતા હોઈએ છીએ. એ હિંસાથી આપણે બચવું જોઈએ. તો એનો વધારે આપણે વિસ્તાર નથી લેતા. હવે આગળ લઈએ છીએ. તો ધર્મ ધ્યાન ઉગ્ર આરાધના અત્યારે આપણે અપનાવ્યું છે. આપણી પાસે કેટલો સમય છે તે આપણે જાણતા નથી. હાવભાવમાં સમ્યક પ્રગટ કરવું છે એટલે એક માત્ર
ધર્મ ધ્યાનની જ ઉગ્રતા, બીજું બધું ગૌણ કરીએ છીએ. ફક્ત ધર્મ ધ્યાન આરાધનાની મુખ્યતા અને બાકી બીજા બધા કાર્યો જે થાય છે તો થાય છે. હું કરું છું એમ નહીં, એ કાર્ય થવા યોગ્યતાથી થવાના થઈ રહ્યા છે, એમાં મારે કાંઈ લેવા દેવા નથી. એમ એ અન્ય સર્વની ગૌણતા કરવાની છે. અન્ય સર્વની ગૌણતાને જરાક સમજવા જેવી છે. કામ બંધ કરી અને ચાલ્યા જઈએ એટલે કાંઈ બંધ થઈ જવાનું છે એમ નહીં. કેમ કે કામ બંધ કરીએ તો ક્રિયા એ રીતે એ અપેક્ષાથી, શરીરની ક્રિયાની અપેક્ષાથી આપણને એમ લાગે કે બંધ થઈ જાય, પણ અંતરમાં ભાવ તો એ કરવાના રમતા હોય. હજી આ કરવું છે, તે કરવું છે, એ જે વાત જે છે એ તો રહ્યા કરે છે. એટલે બીજી બધી કેટલી વાત જે આયોજનો, બિનજરૂરી આયોજનો કરીએ છીએ જેને કારણે ખૂબ વિકલ્પો વધી જાય છે, એ સર્વને ગૌણ કરવાની જરૂર છે. આ કરવું, તે કરવું, તે કરવાની વાત જે છે એ બધાને ગૌણ કરવાની છે. જે થાય છે તે થાય છે. અમે ભગવાન આત્મા જ્ઞાન આનંદ સ્વરૂપ છે. અમે તો અમારા સ્વરૂપ સિવાય બીજી કોઈ વાતમાં પડતા નથી. જે સમયે જે થવા યોગ્ય છે તે થાય છે. જોબ થાય છે તો થાય છે, ઠીક વાત છે. સામાન્ય જે જીવન જીવાય છે એની અંદર પણ ઓછામાં ઓછા પાપ સહિત જીવન જીવાય છે. વધારેમાં વધારે સ્વરૂપનું લક્ષ્ય રહે છે, આરાધના એની રહે છે, બાહ્યમાં આચાર વિચાર પણ અમે એના જ રાખીએ છીએ. અને બીજું બધું જે છે એ તો થવા યોગ્ય છે તે થઈને જ રહેશે. પુણ્યને કારણે એવા ઉદય આવવાના છે તે આવીને રહેશે, પાપને કારણે જે ઉદય આવવાના છે તે આવીને રહેશે. પણ એ બધા સાથે જોડાવું થાય છે તો એ એટલા અમારા પુરુષાર્થની નબળાઈ છે એટલે અમારે એની સાથે જોડાવું થાય છે, છતાં પણ અમે એને ઈચ્છતા નથી. એટલે વર્તમાનમાં જે જે કાર્યો સાથે આપણે જોડાયેલા છીએ, એ જૈન સેન્ટરના કામો હોય કે કોઈ સંસ્થાના કામો હોય કે જોબના કામો હોય, બધામાં એ જ ભાવ રાખવો જોઈએ. એ થાય છે એ હું કરું છું એમ નહીં. એટલે એના અભિમાન પણ ન થાય, માન કસાય પણ પોસાય નહીં. એટલે અન્ય સર્વની ગૌણતા આ રીતે લેવાની છે. અને બીજી સમયની અપેક્ષાએ ગૌણતા સ્વીકારવાની છે કે બને ત્યાં સુધી જે કંઈ બીજા કાર્યો જે છે એમાં આપણે ઓછામાં ઓછો સમય આપીએ. માનસિક રીતે તો બિલકુલ ઓછો સમય આપીએ કે બરાબર છે, એમ છે તો એમ છે, ઠીક છે. એની બહુ લાંબી ચર્ચા વિચારણા, કારણ વગરના રાગ દ્વેષના પરિણામ થાય એવું ન કરીએ. ઠીક છે એમ તો એમ, જે રીતે થવા યોગ્ય છે એમ જ છેવટે તો કાર્ય થવાનું છે. નકામાના કોઈની સાથે દ્વંદ્વમાં પડવાની શું જરૂર છે? એટલે એમ કરી અને આપણે આપણો સમય બચાવી શકીએ. આપણી દ્રષ્ટિ સ્વરૂપ તરફ રહ્યા કરતી હોય અને કોઈ કામ આવી પડ્યું, કાંઈક થયું તો ઠીક છે, કરી નાખ્યું, પણ એ વખતે પણ દ્રષ્ટિ સ્વરૂપ તરફ રહે એટલે એમાં આપણે બહુ જે કાર્ય થઈ જાય છે એના સંબંધીના નકામાના વિચારો કરી અને પાપના બંધ આપણે નથી કરતા. એટલે એમ એની ગૌણતા કરવાની છે. અત્યારે જીવનકાળ દરમિયાન ઊંધું ચાલ્યું, આપણે મુખ્યતા બીજા બધાની જ કરી અને પોતાના સ્વરૂપની પ્રાપ્તિની અત્યંત ગૌણતા કરી અને આપણે જીવન જીવતા આવ્યા. હવે જ્યારે પોતાના સ્વરૂપની પ્રાપ્તિની મુખ્યતા હોય ત્યારે પછી બીજી બધી વસ્તુને ગૌણ કરવી એ બહુ જરૂરી છે. વધ્યા જતા જે કાંઈ વધ્યો ઘટ્યો, જે કંઈ ટાઈમ મળ્યો હોય એમાં ક્યારેક કોઈક વખત આપણે કોઈક ધર્મની પ્રવૃત્તિ, શુભભાવની પ્રવૃત્તિ કે કંઈક કરતા હતા, અથવા તો એ રૂટીન કંઈક કરી નાખતા હતા કે ચલો માળા ગણવાનો નિયમ લીધો છે તે માળા ગણી લીધી, પણ એ માળા ગણતા મન તો ત્યાં જ રહ્યું ઉઠીને હવે હું શું કરું. તો એના સ્થાને હવે આપણું મન, હું ચૈતન્ય મહાપ્રભુ ભગવાન આત્મા છું, જ્ઞાન આનંદ સ્વરૂપ છું, બસ ક્યારે હું એનો વિકલ્પ સહિત ધ્યાનમાં બેસું, એ જ વિકલ્પ હોય, બીજો કોઈ વિકલ્પ નહીં હોય. હું શુદ્ધ છું, પૂર્ણ છું, પવિત્ર છું, સમયસાર છું. તો એ વિચારણા ચાલ્યા જ કરતી હોય. શાસ્ત્રની વાતમાંથી પણ એ વિચારણા આવી હોય તો એ ચાલ્યા કરે અને બીજું બધું કામ થયા કરે. એટલે મુખ્યતા પોતાના સ્વરૂપની થઈ જાય. એટલે ધર્મ ધ્યાન આરાધનાની મુખ્યતા અને અન્ય સર્વની ગૌણતા આ રીતે આપણે કરવાની છે. આખો દિવસ પહેલા પસાર કરતા હતા, પણ એમાં આખો ફેર એ રીતે આવી જાય, ચેન્જ એ રીતે આવી જાય કે સતત મનમાં સ્વરૂપની જ ઈચ્છા, સ્વરૂપ પ્રાપ્તિની ભાવના એ જ રહ્યા કરે અને બાકી કામ થતા હોય તે થયા કરે. એટલે જે કંઈ કાર્ય થવા યોગ્ય છે તે થશે. એમાં જેમ ફળ આવવાનું છે, જેવા પરિણામ આવવાના છે એવા પરિણામ આવે તો ભલે આવતા, એ એમ જ છે, એ નિશ્ચિત છે. એટલે પછી એમાં એને કારણે થઈ અને કોઈના પ્રત્યે દ્વેષના ભાવ પણ નહીં થાય, રાગના ભાવ પણ નહીં થાય. એમ અન્ય સર્વની ગૌણતા. એટલે આપણે નવો નિત્યક્રમ પણ અપનાવ્યો છે. નિર્વિકલ્પ ધ્યાન 3 વખત કરીએ છીએ, તદર્શ ધ્યાન 5 વખત કરીએ છીએ, સ્વાધ્યાય 3 વખત, પ્રતિક્રમણ 1 વખત,
અને એમાં આપણે સેલ્ફ એસેસમેન્ટની સિસ્ટમ પણ અપનાવી છે. તો હવે આપણે સ્વાધ્યાય લઈએ છીએ. આપણે સ્વાધ્યાયની અંદર ધ્યાનનું શાસ્ત્ર લઈએ છીએ. પહેલા તત્વનું શાસન કર્યું છે. હવે અત્યારે વર્તમાનમાં આપણે તત્વનું શાસન પછીથી આ બીજું એવું ધ્યાનનું શાસ્ત્ર કરી રહ્યા છીએ. અને આમાં તો સીધી વાત શુદ્ધ આત્માની જ વાત કરવામાં આવી છે. ભટ્ટારક શ્રી જ્ઞાનભૂષણજી વિરચિત તત્વજ્ઞાન તરંગિણી એમાં શુદ્ધ ચિદ્રૂપ એમ વાત કરવામાં આવી છે. જે શુદ્ધ છે, જ્ઞાન આનંદ રૂપ છે એવો આત્મા, એના સંબંધીની વાત ચાલે છે. તો તત્વજ્ઞાન તરંગિણીનો સ્વાધ્યાય આપણે હવે લઈએ છીએ. એમાં આપણે 6 અધ્યાય પૂરા કર્યા છે. 7મો અધ્યાય હવે શરૂ કર્યો છે. ત્યારે ગયા સ્વાધ્યાયમાં આપણે પહેલી ગાથાનો વિચાર કર્યો હતો. પહેલી ગાથાનું સહેજ પુનરાવર્તન કરી અને પછી આગળ વધીએ. જો આ અધ્યાયની અંદર શુદ્ધ ચિદ્રૂપના સ્મરણમાં નયોના અવલંબનનું વર્ણન. નય એટલે દ્રષ્ટિકોણ. આપણે જે જ્ઞાન કરીએ છીએ તો કયા દ્રષ્ટિકોણથી જ્ઞાન કરીએ છીએ? મુખ્ય 2 નય છે, નિશ્ચય નય અને વ્યવહાર નય. તો નિશ્ચય નયથી વસ્તુનું સ્વરૂપ અને વ્યવહાર નયથી વસ્તુનું સ્વરૂપ જુદું છે. નિશ્ચય નયથી જે વસ્તુનું સ્વરૂપ છે તેનો સ્વીકાર કરી અને પછી આપણે આરાધના કરીએ છીએ. તો આરાધનામાં જે માર્ગ બતાવવામાં આવ્યો છે એ પણ નિશ્ચયથી માર્ગ જે બતાવવામાં આવ્યો છે અને વ્યવહારથી જે માર્ગ કહેવામાં આવ્યો છે તેમાં નિશ્ચયથી જે માર્ગ મોક્ષ માર્ગનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે એ માર્ગે ચાલી અને આપણે સ્વરૂપની પ્રાપ્તિનો પુરુષાર્થ કરીએ છીએ. આગળ વધીને મોક્ષ માર્ગનો પુરુષાર્થ કરીએ છીએ. એટલે નિશ્ચયની પ્રધાનતા છે, પણ છતાંય માત્ર નિશ્ચયની વાતને આપણે યાદ રાખી લઈએ, સમજી લઈએ, એની ચર્ચા કરીએ અને જીવનમાં કોઈ ફેરફાર થાય જ નહીં, પરિવર્તન આવે જ નહીં, તો વાત બનતી નથી. કેમ કે નિશ્ચય નયથી જે વસ્તુનું સ્વરૂપ જે છે એ વસ્તુ આખી અંતરંગ જે છે. તો એ વખતે બાહ્યમાં શું? આ શરીર સાથે આ જીવ રહ્યો છે તો શરીરની ક્રિયાઓ વગેરે અને મનના વિકલ્પો વગેરે એ કઈ રીતે એ વખતે હોય? નિશ્ચય નયથી પોતે પોતાના સ્વરૂપમાં એકાગ્રતા કરે, સ્વાનુભૂતિ પણ કરે, પણ પછી બાકીનો સમય જ્યારે એ નિર્વિકલ્પ ધ્યાનમાં નથી તો એને કયા પ્રકારની ક્રિયા વગેરે હોય? એટલે કે એને ઇન્દ્રિયોના વિષયો સાથે કઈ રીતે જોડાવવું થાય, એને મન સાથે કઈ રીતે જોડાવવું થાય, આ બધું વ્યવહારની અંદર આવી જાય છે. નિશ્ચયથી જ્યારે પોતે પોતાના સ્વરૂપમાં એકાગ્રતા કરી અને ધ્યાન કર્યું, નિર્વિકલ્પ ધ્યાન કર્યું, તો નિર્વિકલ્પ ધ્યાન થયું એ તો એ સમયે આત્માની અનુભૂતિ થઈ, શ્રદ્ધા સાચી થઈ, સમ્યક દ્રષ્ટિ થયું. હવે એનો વ્યવહાર એટલે વ્યવહાર કઈ અપેક્ષાથી વ્યવહારનો વિચાર આપણે કરવાનો છે? તો કે એને ઇન્દ્રિય સાથે જોડાવું કઈ રીતે થાય છે? ઇન્દ્રિયોના બધા વિષયો તો હજી રહ્યા છે, એ વિષયોમાં હવે એને રુચિ ન થાય અને વિષયોની એની ઈચ્છા ન થાય. એ તૃષ્ણા દિવસે દિવસે જે પહેલા ઘટાડવાનો પ્રયત્ન કરતો હતો એ હવે એકદમ ઘટી જાય છે અને વિષયો રહે છે છતાં વિષયોમાં એને આનંદ નથી. વિષયોમાં રહ્યા, પોતે એનાથી જુદો છે. પોતાનું સુખ શાંતિ આનંદ તો સ્વરૂપમાંથી જ પ્રાપ્ત થાય છે. આ બધી વાત થયા પછીથી એનો આખો વ્યવહાર કેવો હોય, સમ્યક દ્રષ્ટિનો વ્યવહાર પછી કેવો હોય, એનો જયારે વિચાર કરીએ છીએ તો આપણને ખ્યાલ આવે છે કે નિશ્ચય નયથી જયારે મોક્ષ માર્ગમાં પ્રવર્તન થયું છે, ચોથા ગુણસ્થાનની દશા થઈ છે, તો કેટલા બધા લાંબા સમય પછીથી ફરીથી પાછા નિર્વિકલ્પ ધ્યાન થાય છે. તો બાકીના બધા સમયમાં એનું વર્તન કેવું છે, એ બધો વ્યવહાર એનો કેવો હોય, તો એ વ્યવહારને આપણે ઉથાપીએ. એને પૂજા, ભક્તિ, વિનય આ બધું હોય, એને શાસ્ત્રનો સ્વાધ્યાય પણ હોય, બીજાઓ સાથેનું એનું જીવન પણ એ રીતે હોય, એને પાપ ભીરુતા હોય, કોઈ પણ પ્રકારે એ પાપને આદરે નહીં, એની અનુમોદના કરે નહીં. આ બધી જે વાત જે છે એ બધી પણ સાથે હોવી જોઈએ. એટલે એવો વ્યવહાર, અને આ વ્યવહાર એ પછીથી તો સહજ રીતે હોય છે, એટલે કે સમ્યક દર્શન થયા પછી સહજ હોય છે. પણ જ્યાં સુધી સમ્યક દર્શન નથી થયું ત્યાં સુધી કોઈ નિશ્ચયની વાતને પકડી અને આ બધા વ્યવહારને છોડી દે છે, એની અવગણના કરે છે, તો એ નિશ્ચયથી પોતાના સ્વરૂપની પ્રાપ્તિ કરી શકતો નથી. કેમ કે આ બધો વ્યવહાર જે છે, ભલે એને નિશ્ચય મોક્ષ માર્ગ નથી પ્રગટ થયો ત્યાં સુધી વ્યવહાર એવું નામ ન અપાય, પણ છતાં એવો જ વ્યવહાર હોવો જરૂરી છે.
એમાં એના પરિણામ મંદ કસાયના થાય છે, એને ઘણા વિકલ્પો હોતા નથી, અને એને એક પ્રકારની માનસિક શાંતિ વગેરે હોય છે, જેથી એવો સ્વરૂપમાં એકાગ્રતાનો પુરુષાર્થ કરી શકે છે. એટલે આ બધો વ્યવહાર છે એને ઉથાપવાનો નથી. આ બધો વ્યવહાર હોવો જોઈએ. આપણે સદ આચરણની જે વાત કરી એ બધો જ વ્યવહાર એને હોવો જ જોઈએ. એવો વ્યવહાર નથી અને એ એમ માને કે બધું આત્મામાં અંદરમાં જ કરવાનું છે તો કાંઈ થવાનું નથી, એ કરી શકવાનો જ નથી. કેમ કે જ્યારે આવો વ્યવહાર છે તો એ સ્વરૂપના લક્ષ્ય પાછો એવો વ્યવહાર છે, એ સમજે છે કે મારે તો સમ્યક પ્રગટ કરવાનું છે અને સ્વરૂપની અનુભૂતિ કરવાની છે, અને આ બધો વ્યવહાર છે એ કાંઈ ખરેખર ધર્મ નથી, એ શુભ ભાવ છે. એવું સમજપૂર્વક કરે છે તો એને અશુભ ભાવમાં જવાનું થતું નથી, નકામા વિકલ્પો આવતા નથી. ધારો કે એવો એ શુભ ભાવરૂપ વ્યવહાર એ છોડી દે તો શું થશે? શુભ ભાવરૂપ વ્યવહાર છોડી દે અને શુદ્ધ ભાવ તો પ્રગટ થયો નથી, તો એ અશુભમાં જ ચાલ્યો જવાનો છે. એ નિશ્ચય આભાસી જીવ અશુભમાં ચાલ્યો જવાનો છે. એટલે પહેલી ગાથાની અંદર જ ભટ્ટારકજીએ એ વાત કરી દીધી કે શુદ્ધ ચિદ્રૂપમાં જ્યાં સુધી હું દ્રઢ લય ન પામું ત્યાં સુધી વ્યવહારનો આશ્રય પણ છોડું નહીં. આ પહેલી જ ગાથાની અંદર આ વાત કરી દીધી. પછી શુદ્ધ ચિદ્રૂપનો અનુભવ થાય, શુદ્ધ આત્મ સ્વરૂપનું જ્ઞાન આનંદ સ્વરૂપનો અનુભવ થયા પછીથી તો એ થવાનું જ છે. પછીથી એને વ્યવહાર રહેવાનો જ છે, એવો જ વ્યવહાર હશે, એનો શુભાવરૂપ વ્યવહાર હોવાનો. પછી એને વિભાવ ભાવરૂપ થતું જ નથી, અને થાય છે તો એ રુચિપૂર્વકનું હોતું નથી, એમાં એને કરતા પણ હોતું નથી. એકત્વ મમત્વ આ બધું મંદ પડી જાય છે. એટલે પછી તો બરાબર છે, પણ પહેલા ધ્યાન રાખવાની જરૂર આ છે કે જ્યારે હું શુદ્ધ ચિત્રૂપ નું ધ્યાન કરી અને એની અનુભૂતિનો પુરુષાર્થ કરી રહ્યો છું તો ત્યાં સુધી મને આ બધું એ વ્યવહાર જે છે એ છૂટી ન જવો જોઈએ. સવારનો નિત્યક્રમ છૂટવો ન જોઈએ, બપોરનો નિત્યક્રમ, સાંજનો નિત્યક્રમ, એમાં કાંઈ ફેરફાર થવો ન જોઈએ. એની મુખ્યતા હોવી જોઈએ. બીજા બધા કાર્યો અને ગૌણ કરીને પણ આની મુખ્યતા જાળવી રાખે, શુદ્ધ વ્યવહાર એનો હોવો જ જોઈએ. તો એ વાત આપણને આમાંથી પ્રાપ્ત થાય છે. હવે આજે બીજી ગાથા લઈએ છીએ. બીજી ગાથા અહીંયા ગુજરાતીમાં આ રીતે છે: અસહજ ચિદ્રૂપ લોક વિશે બધે વ્યવહારે તો જણાય, નિશ્ચય નય રૂપ જ્ઞાન દ્રષ્ટિ થકી શુદ્ધ પચિત દેખાય, નિર્મળ ચિદ્રૂપમાં લય હો સદા. એના અર્થમાં કહે છે કે વ્યવહાર નયના આશ્રયથી જોતા લોકમાં સર્વત્ર ખરેખર અશુદ્ધ ચિદ્રૂપ દેખાય છે. અહીંયા કહ્યું ને, અસહજ નો અર્થ કર્યો છે અશુદ્ધ ચિદ્રૂપ લોક વિશે બધે, એટલે લોક વિશે બધે આપણને વ્યવહારથી એમ દેખાય છે કે શુદ્ધ ચિદ્રૂપ આત્મા દેખાતા નથી. વ્યવહાર નયના આશ્રયથી જોતા, એટલે વ્યવહાર નયની મુખ્યતાથી જોઈએ તો આપણે એની પર્યાયને જોઈએ છીએ, જીવની પર્યાયને જોઈએ છીએ. એટલે સર્વત્ર લોકની અંદર જીવની જે પર્યાય આપણને જે દ્રષ્ટિમાં આવે છે એ તો અશુદ્ધ છે. એ બધી પર્યાયમાં એ શુદ્ધ ચિદ્રૂપ જાણે કે વ્યાપતું જ નથી એવું આપણને લાગે છે, કે કોઈ શુદ્ધ આત્મા એમ દેખાતો જ નથી, અશુદ્ધ ચિદ્રૂપ દેખાય છે. વર્તમાન પર્યાય, સંસાર પર્યાય, અને એ સંસાર પર્યાયની અંદર બધા જીવોના પરિણામનો વિચાર કરીએ તો બધાના જુદા જુદા પ્રકારે પરિણામ છે. મુખ્યતા શેની છે? મિથ્યાત્વની. સમ્યક દર્શન નથી થયું એટલે મુખ્યતા તો મિથ્યાત્વની છે. કોઈક વિરલા જીવો જેને સમ્યક્ત્વ છે અને કોઈક કેવા એમાં મહાપુરુષો હોય તો એને બાદ કરતા બાકી મોટા ભાગે શું છે? મોટા ભાગે આપણને એ પર્યાય જે દેખાય છે એમાં તો એ જીવને અશુદ્ધતા છે એનો આપણને ખ્યાલ આવે છે. એટલે કહે છે કે વ્યવહાર નયના આશ્રયથી જોતા લોકમાં સર્વત્ર ખરેખર અશુદ્ધ ચિદ્રૂપ દેખાય છે. તો હવે શું કરવું? શુદ્ધ ચિદ્રૂપનો નિર્ણય કેવી રીતે કરવો? તો કે જે રીતે ભગવાનના જ્ઞાનમાં, દિનેશ્વર ભગવાનની વાણીમાં જે રીતે વાત આવી છે અને જે અનંત સિદ્ધોને જે દશા પ્રગટ થઈ છે એ દશાનો વિચાર કરવાનો છે. એટલે નિશ્ચય દ્રષ્ટિથી જોઈએ તો વર્તમાનમાં જેમને મલિનતા છે, કર્મરૂપ મલિનતા છે, વિકારી વિભાવ ભાવરૂપ મલિનતા છે, એ હોય એ વખતે પણ નિશ્ચય નહીંથી, એટલે શક્તિ રૂપે તો એનું સ્વરૂપ શુદ્ધ જ છે. એ શુદ્ધ ચિદ્રૂપ ભગવાન આત્મા જ છે. એટલે નિશ્ચય દ્રષ્ટિથી જોતા શુદ્ધ ચિદ્રૂપ
એ આપણને ખ્યાલમાં આવે છે, પણ એ ક્યારે અને ક્યાંક ખ્યાલમાં આવે છે એવું અહીંયા લખ્યું છે. ક્યાંક અને ક્યારેક જણાય છે. કેમ ક્યાંક અને ક્યારેક જણાય છે? જેને અનુભૂતિ નથી થઈ એની આ જ દશા છે. એને એવા જીવો મળવા મુશ્કેલ છે. નિશ્ચય દ્રષ્ટિથી જોતા શુદ્ધ ચિદ્રૂપ ક્યાંક અને ક્યારેક જણાય છે. એવા મહાપુરુષો નો ભેટો થવો એ બહુ સહેલી વાત નથી, એ બહુ દુર્લભ છે. અને બીજી રીતે એનો અર્થ છે કે ક્યાંક અને ક્યારેક એટલે કે જ્યારે એને પોતાને એવી અનુભૂતિ થાય ત્યારે જ એને નિશ્ચય દ્રષ્ટિથી જોતા પોતાનું સ્વરૂપ જે છે તે શુદ્ધ ચિદ્રૂપ છે એવો અનુભવ થાય છે. એટલે વ્યવહારની દ્રષ્ટિથી જોશે તો એને કોઈ મનુષ્ય જણાશે, કોઈ પશુ જણાશે, આ એકેન્દ્રિય વગેરે બધા જણાય છે, જે પર્યાયમાં રહ્યા છે એ રીતે જણાશે. અને મનુષ્યની અંદર પણ બધા જુદા જુદા દેખાશે. એને એ નાત જાત વગેરે એમાં એ દેખાશે. એને ધર્મ જે મતમાં જે પ્રવર્તી રહ્યા છે એમાં એ રહ્યો છે એમ દેખાશે. એ જે કંઈ કાર્ય કરે છે બહારમાં એ બધું દેખાશે. એટલે એને મૂલ્યાંકનો એ રીતે જ થશે. પણ એને એમાં ભગવાન આત્મા નહીં દેખાય, એને એમાં શુદ્ધ આત્મા સમયસાર નહીં દેખાય. અને જ્યારે આવી જ દ્રષ્ટિ સતત રહ્યા કરતી હોય ત્યારે એવો જીવ ધર્મમાં ક્યાંથી પ્રવર્તવાનો? એ એમ જ કહેશે કે બધા જુઓ ને બધા લોકો શું કરે છે, બધા આમ જ કરે છે, બધા આમ જ કરે છે. એટલે એની દ્રષ્ટિ કરતો જ નથી, શુદ્ધ આત્માની દ્રષ્ટિ કરતો જ નથી. કેમ કે ક્યારેક જ એવા જીવો એને જોવામાં આવે છે અને ખ્યાલ આવે છે કે આ મહાપુરુષ છે. બધાના જીવનમાં એવા સાચા મહાપુરુષોનો ભેટો થવો એ પણ હોતું નથી. એવા એ પુણ્ય હોય તો થાય ને. તો એને જીનવાણીના અભ્યાસ દ્વારા એ વાતને સમજવાની છે કે નિશ્ચયથી આત્માનું સ્વરૂપ શુદ્ધ જ છે, શુદ્ધ જ છે, શુદ્ધ જ છે, પરિપૂર્ણ છે, પરિપૂર્ણ છે, પવિત્ર છે, પવિત્ર છે, પવિત્ર છે. એટલે નિશ્ચય દ્રષ્ટિથી જોતા શુદ્ધ ચિદ્રૂપ પોતે છે. અને અનંત જીવોએ એવા પોતાના શુદ્ધ ચિદ્રૂપ ભગવાન આત્માને પર્યાયમાં પ્રગટ કર્યો છે, સિદ્ધ થયા છે. કેટલાય લોકો એ સિદ્ધ થયા છે, અનંત કાળથી સિદ્ધ થતા આવ્યા છે. એટલે વર્તમાનમાં તો અનંત સિદ્ધ ભગવાન વિરાજમાન છે. વર્તમાનમાં સિદ્ધ સ્થળા ઉપર અનંત સિદ્ધો છે. એ બધા શુદ્ધ ચિદ્રૂપ છે. વળી કેવળી પરમાત્મા, હરિયંત પરમાત્મા, તીર્થંકર ભગવાન એ પણ શુદ્ધ છે. અને એવો પુરુષાર્થ કરી રહેલા સાતમા ગુણસ્થાનની દશામાં રહેલા એવા ગણધર ભગવાન, આચાર્ય ભગવાન પણ એવા જ છે. એટલે એમને પર્યાયમાં એ શુદ્ધ ચિદ્રૂપને પ્રગટ કર્યું છે, એમ એ પ્રવર્તી રહ્યા છે. એટલે એમ નિશ્ચય દ્રષ્ટિથી જોઈએ તો જ શુદ્ધ ચિદ્રૂપનું મહાત્મા આવે અને એની દ્રષ્ટિ થાય અને પછી પોતે પોતાનો પુરુષાર્થ કરી શકે. એટલે આપણે ધ્યાનમાં હંમેશા સિદ્ધ ભગવાનને નમસ્કાર કરીએ છીએ. અનંત સિદ્ધ થયા છે એનો સ્વીકાર કરીએ છીએ. અને અનંત સિદ્ધ ભગવાનને નમસ્કાર કરતા કરતા આપણને એમ વિકલ્પ આવે છે કે અનંત કાળથી સિદ્ધ થઈ રહ્યા છે અને અનંત સિદ્ધ થયા છે તો જીવનું સ્વરૂપ શુદ્ધ હોવું જ જોઈએ, અન્યથા એ શક્ય નથી. તો એ વાત અહીંયા ભટ્ટારકજીએ કહી છે કે ભાઈ નિશ્ચય દ્રષ્ટિથી તું જો તો તને શુદ્ધ ચિદ્રૂપ દેખાશે. અને આપણે એ નિશ્ચય દ્રષ્ટિ કેળવવાની જરૂર છે. આ નયની વાત છે ને, શુદ્ધ ચિદ્રૂપમાં નયનું આલંબન કઈ રીતે લેવું? તો નિશ્ચય નયથી વસ્તુ સ્વરૂપનો વિચાર હંમેશા કરવો અને સાથે જે વ્યવહાર જે છે એને છોડી ન દેવું. એ બે વાત આપણને બે ગાથા દ્વારા પ્રાપ્ત થઈ. હવે એના પછીની ત્રીજી ગાથા છે. મિથ્યાત્વ આદિરે પ્રકૃતિ રૂપ જ્યાં મલક્ષય આરંભ થાય, ચિદ્રૂપ શુદ્ધિ કરે રે, ચિદ્રૂપ શુદ્ધિ રે ક્રમથી ચતુર્થ એ ગુણ સ્થાનેથી ગણાય, નિર્મળ ચિદ્રૂપમાં લય હો સદા. મિથ્યાત્વ આદિરે પ્રકૃતિ રૂપ જ્યાં મલક્ષય આરંભ થાય. જો અહીંયા એના અર્થમાં કહે છે કે મિથ્યાત્વ આદિના ઉદય રૂપ, મિથ્યાત્વ મોહનીય વગેરે અને અનંતાનુબંધી ક્રોધ વગેરે કસાય એ મળ છે, એ મલિનતા છે. દર્શન મોહનીય કર્મની પ્રકૃતિ જે છે એ મિથ્યાત્વ પ્રકૃતિ એ ઉદયમાં છે. અને એ ઉદયમાં છે એને આધીન થઈ અને જીવ મોહ ભાવે થાય છે અને એને એવા પરિણામ થાય છે. એટલે કે એ વિભ્રમમાં છે. વસ્તુ સ્વરૂપ જેવું છે, ભગવાનના જ્ઞાનમાં જેવું વસ્તુ સ્વરૂપ દેખાયું છે, જગતનું સ્વરૂપ અને જીવનું સ્વરૂપ, એને એ વિપરીતપણે માને છે, વિપરીત શ્રદ્ધા કરે છે
એ મિથ્યાત્વને કારણે કરે છે. અને મિથ્યાત્વને કારણે આવી જ્યારે શ્રદ્ધા છે તો પછી સાથે ને સાથે જે ચારિત્ર મોહનીય કર્મની પ્રકૃતિને કારણે એને જે ક્રોધ, માન, માયા, લોભ અને 9 પ્રકારના નો કષાયો એ બધું જે થાય છે એમાં કાંઈ ફેર પડતો નથી. એ એમ જ ચાલુ રહે છે, એમાં કાંઈ ઘટતું નથી. એટલે મિથ્યાત્વ જ્યારે જાય ત્યારે જ ખરેખર એ ક્રોધ, માન, માયા, લોભ એવા જે કષાયો જાય છે. અને એમાં જે 4 ભાગ આપણે પાડીએ છીએ, અનંતાનુબંધીના ક્રોધ, માન, માયા, લોભ, અપ્રત્યાખ્યાનાવર્ણીયના ક્રોધ, માન, માયા, લોભ અને પ્રત્યાખ્યાનાવર્ણીયના ક્રોધ, માન, માયા, લોભ અને સંજ્વલનના ક્રોધ, માન, માયા, લોભ, અને એ દરેકની અંદર નો કષાયો એ જ રીતે હોય. તો એ બધા રૂપે જીવ પરિણમે છે, એટલે એવા કષાય ભાવે પરિણમે છે. અને કર્મની પ્રકૃતિના ઉદયો પણ એવા છે. પણ મિથ્યાત્વ જાય છે એટલે મોહનીય જાય છે, એટલે ખોટી માન્યતા, વિપરીત શ્રદ્ધા જ્યારે ચાલી જાય છે તો એની સાથે એને અનંતાનુબંધીના ક્રોધ, માન, માયા, લોભ ચાલ્યા જાય છે. એટલે હવે અનંત અનુબંધ થાય, અનંત કાળ સુધી એને સંસારમાં ભટકવું પડે, હવે એવું થતું નથી. એટલે અનંતાનુબંધી ક્રોધ વગેરે જે કષાયો જે છે એ ચાલ્યા જાય છે. અને એ જ આપણે કરવાનું છે. બાકીના જે કષાયો જે છે એ કષાયોને કારણે અનંત ભવ થતા નથી. એક વખત આ મિથ્યાત્વ જાય છે અને એની સાથે અનંતાનુબંધી ના ક્રોધ, માન, માયા, લોભ જાય છે અને એવા 9 કષાયો પણ એ પ્રમાણમાં જાય છે, તો પછી બાકી રહેલી એવી કર્મની પ્રકૃતિના નિમિત્તે થતા એના કષાયો જે છે એ કષાયોને કારણે એને એવા કર્મના બંધ નથી પડતા જેથી એને અનંતકાળ થાય. પછી તો માત્ર વધુમાં વધુ 15 ભવમાં જ એનો મોક્ષ થઈ જાય છે. એટલે જે જવા યોગ્ય જે છે તે આ છે. અને આને જ આપણે મલિનતા કહીએ છીએ. મિથ્યાત્વ આદિના ઉદયરૂપ મિથ્યાત્વ, મોહનીય વગેરે અને અનંતાનુબંધી ક્રોધ વગેરે કષાય એ મળ છે, એ મલિનતા છે. એ દૂર થવાથી એ સમ્યક્ત પ્રગટ કરે છે. તો જે દશા આવી છે એ દશાને આપણે મોક્ષ માર્ગની શરૂઆત કહીએ છીએ અને એને 4થું ગુણસ્થાન આપણે કહીએ છીએ. તો એ 4થા ગુણસ્થાનથી માંડી અને પછી આખો મોક્ષ માર્ગ છે. 4થા ગુણસ્થાને આવવા માટે, મિથ્યાત્વ દૂર કરવા માટે એને સ્વનો અનુભવ કરવો જરૂરી છે. સ્વાનુભૂતિ થાય, પોતાના સ્વરૂપમાંથી આવતા આનંદનું વેદન વેદાય છે અને દ્રષ્ટિ બદલાઈ જાય છે. શ્રદ્ધા જે છે આખી સમ્યક થઈ જાય છે અને ત્યાંથી ધર્મની શરૂઆત છે, ત્યાંથી મોક્ષ માર્ગની શરૂઆત થાય છે. એટલે એ વાત છે. તો ત્યાં 4થા ગુણસ્થાનથી મોક્ષ માર્ગની શરૂઆત થઈ તો કહે છે કે 4થા ગુણસ્થાનથી માંડીને તારતમ્યતાથી ચિદ્રૂપમાં વિશુદ્ધતા આવી અને વધે છે. હવે એક વખત અનુભવ થયો તે પછીથી હવે જ્યારે એને મિથ્યાત્વ ગયું છે, અનંતાનુબંધી ગયું છે, એટલે કે એ વખતે ગયું છે એમ કહીએ એટલે એમાં ક્ષયોપશમ થયો છે કે પછી આગળ વધીને ક્ષય પણ થયો હોય. એટલે એમ જ્યારે થયું છે તો હવે આગળનો પુરુષાર્થ કેવો થાય છે? મિથ્યાત્વ ગયા પછીથી, ખોટી માન્યતાઓ ગયા પછીથી વધારે ને વધારે એ સ્વરૂપ તરફ ઢળે છે. સ્વરૂપમાંથી આવતા સુખ, શાંતિ, આનંદનો વેદન થયા પછીથી વારંવાર એ તરફ વળે છે. અને એમાં સ્વરૂપમાં જેમ જેમ એકાગ્રતા વધારતો જાય છે તેમ તેમ એને શુદ્ધિ થાય છે. એમ વિશુદ્ધિની વાત કરી છે, એમ એને શુદ્ધિ વધતી જાય છે. એટલે કે એને જેટલો સમય સ્વરૂપમાં છે ત્યારે તો આશ્રવ થતા નથી, નવા બંધ પડતા નથી. અને જ્યારે એ સ્વરૂપમાં નથી ત્યારે પણ એની દ્રષ્ટિ સ્વરૂપ તરફ જ રહે છે. ભલે એનું લક્ષ્ય બહારમાં છે, કોઈ પણ કાર્ય કરે છે તો પણ એને બહારમાં એને કોઈ એવા પાપના ભાવ થતા નથી. ઈચ્છાપૂર્વક હવે કોઈ ભાવ થતા જ નથી. એવા તૃષ્ણાના ભાવ, આસક્તિના ભાવ, પાપના ભાવ, ભોગવવાના ભાવ હવે એની કોઈ ઈચ્છા વગેરે થતી જ નથી. એને જગત આખું વ્યવસ્થિત દેખાય છે. જગતના બધા જીવો પોતે પોતાનું પરિણમન કરી રહ્યા છે એ વાત હવે એને બરાબર સમજાઈ ગઈ છે અને એ અનુભવ સહિત સમજાય છે. અને પોતે વર્તમાન પર્યાયમાં જે છે એના કરતા જુદો ભગવાન આત્મા શુદ્ધ છે એ વાત હવે સતત એને રહ્યા કરે છે. એટલે એની દ્રષ્ટિ સ્વરૂપ તરફ જ રહે છે. અને આવી દ્રષ્ટિ સ્વરૂપ તરફ જ્યારે સ્વવિકલ્પ દશામાં રહે છે તો પછી એ વારંવાર નિર્વિકલ્પ અભ્યાસ કરે છે અને એમાં વધારે ને વધારે શુદ્ધિની વૃદ્ધિ કરતો જાય છે. એટલે એને અહીંયા કહે છે
એવા ચોથા ગુણસ્થાનથી માંડી અને તારતમ્યતાથી વિશેષ આગળ વધતા અંતરંગમાં પોતે એવા વધારે સમય શુદ્ધ ભાવે થતા એ પોતાના સ્વરૂપને વધારે ને વધારે અનુભવે છે, એમાં એકાગ્રતા વધારે છે, વારંવાર કરે છે, અને એમ કરતા એની દશા 5મા ગુણસ્થાનની થાય. પછી આગળ વધે છે, મુનિ દશા અંગીકાર કરે છે, અને પછી 7મા ગુણસ્થાનની દશા થાય છે. એટલે એમ એ ચિદ્રૂપમાં શુદ્ધ સ્વરૂપમાં વિશુદ્ધતા આવી અને વધે છે. તો આ ચોથા ગુણસ્થાનથી મોક્ષ માર્ગની શરૂઆત થાય, અને ચોથા ગુણસ્થાને એને મોહનીય મિથ્યાત્વ અને અનંતાનુબંધી જાય છે, એટલે કે એના ક્ષોક્ષમ વગેરે થાય છે, અને પછી એનો વિકાસ થાય છે. એ વાત આમાં કરવામાં આવી. કેમ કે ન્યાય અપેક્ષાએ આપણે આ વસ્તુ સ્વરૂપને સમજી રહ્યા છીએ ને, એટલે આ રીતે એ વાત કહેવામાં આવી છે. તો એ ત્રીજી ગાથા થઈ. હવે આજનો સ્વાધ્યાય આપણે ત્રીજી ગાથા સુધી રાખીએ છીએ. આપણે હવે આજે પુનરાવર્તન લઈશું. પુનરાવર્તનની અંદર આપણે જે શરૂ કર્યું છેલ્લા 3-4 સ્વાધ્યાયથી આપણે જે 4 સ્વાધ્યાયથી જે કર્યું છે એ આગળ વધારીએ છીએ. જો ધ્યાનના પ્રકારથી આપણે શરૂઆત કરી હતી, આર્ત ધ્યાન, રૌદ્ર ધ્યાન, ધર્મ ધ્યાન અને શુક્લ ધ્યાન. 4 ધ્યાનમાંથી આર્ત ધ્યાન, રૌદ્ર ધ્યાન છોડવા લાયક છે, અને ધર્મ ધ્યાન અને શુક્લ ધ્યાન એ જ કરવા યોગ્ય છે. વર્તમાનમાં શુક્લ ધ્યાન નથી થતું, એટલે આપણે ધર્મ ધ્યાન આરાધના કરીએ છીએ, એ દ્વારા આગળ વધી રહ્યા છીએ. આર્ત ધ્યાન વિશે આપણે વધારે વિચાર કર્યો તો સમજવા માટે કે કઈ રીતે આર્ત ધ્યાન છોડવું, કઈ રીતે રુદ્ર ધ્યાન છોડવું. એટલે આર્ત ધ્યાનનો વિચાર કર્યો ત્યારે એ ઇષ્ટ વિયોગને કારણે આર્ત ધ્યાન હોય છે, અનિષ્ટ સંયોગને કારણે આર્ત ધ્યાન હોય છે, વેદનાજન્ય અશાતા હોય ત્યારે આર્ત ધ્યાન હોય છે, અને નિદાન એ પણ એ આર્ત ધ્યાન છે. અમુક કરું તો અમુક મને પ્રાપ્ત થાય એવા જે નિદાન કરીએ છીએ એ પણ આર્ત ધ્યાન જ છે. એટલે એ રીતે આર્ત ધ્યાનને સમજ્યા પછીથી આપણે એવા આર્ત ધ્યાન ન કરીએ એ માટે આપણે સમજ્યા. રૌદ્ર ધ્યાનની બાબતમાં પણ એવું છે. રૌદ્ર ધ્યાનને કારણે તો જીવને રૌદ્ર ધ્યાન તો 5મા ગુણસ્થાન સુધી હોય છે, અને આર્ત ધ્યાન તો 6ઠ્ઠા ગુણસ્થાન સુધી હોય છે. પણ રૌદ્ર ધ્યાનમાં એ છે કે રૌદ્ર ધ્યાનના જો તીવ્ર પરિણામ થાય તો જીવને નરકમાં જવાનું થાય, નરકનું આયુષ્ય પણ બંધાઈ જાય. આર્ત ધ્યાનમાં મોટા ભાગે તિર્યંચનું આયુષ્ય બંધાય, પણ રૌદ્ર ધ્યાનમાં જો જરાક વધારે તીવ્રતા વગેરે હોય તો એમાં મોટે ભાગે તો એ નરકનું આયુષ્ય બંધાઈ જાય છે. એટલે રૌદ્ર ધ્યાનને પણ આપણે સમજ્યા. રૌદ્ર ધ્યાનમાં હિંસા કરીને આનંદ, વૃક્ષા આનંદ, અસત્ય બોલીને આનંદ, ચોરીનો આનંદ, વિષય અને પરિગ્રહના આનંદ, એ બધાની વાત આપણે લીધી હતી. ત્યાર પછીથી ધર્મ ધ્યાનની વાત લીધી. તો ધર્મ ધ્યાન જે આપણે માટે કરવા યોગ્ય જે છે, તો એમાં આપણે વિચાર કર્યો કે ધર્મ ધ્યાન કઈ રીતે છે. ધર્મ ધ્યાન એટલે આપણે જે એનું ચિંતન કરીએ છીએ એની વાત પહેલા લીધી. તો એમાં કૃપાળુદેવમાંથી આપણે એ વાત સમજ્યા કે એ વિચારણા એટલે વિચય. તો આજ્ઞા વિચય, અપાય વિચય, વિપાક વિચય અને સંસ્થાન વિચય, એ 4નો આપણે એમાં સારી રીતે અભ્યાસ કર્યો. ઘણી સૂક્ષ્મતાથી એ વાતને સમજ્યા. અને પછી આગળ વધીને ધર્મ ધ્યાનના લક્ષણમાં એ વાત લીધી. આજ્ઞા રુચિ, નિસર્ગ રુચિ, સૂત્ર રુચિ, ઉપદેશ રુચિ, આ રુચિની વાત લીધી. અને પછી કૃપાળુદેવે આપણને ધર્મ ધ્યાનના અવલંબન કર્યા. તો એ ધર્મ ધ્યાનના અવલંબનમાં વાંચના, કૃષ્ણા, પરાવર્તના અને ધર્મકથા એની વાત લીધી. આ વાત કદાચ કેટલીક ભૂલાઈ ગઈ હોય અને ફરીથી કોઈને પુનરાવર્તન કરવું હોય તો તત્વધારા પુસ્તક છે, એની અંદર આ ધ્યાનના ચેપ્ટરની અંદર આ બધી વાત છે, અને એમાંથી જ આપણે લીધી હતી. તો ફરીથી આપ એનું પુનરાવર્તન કરી શકો, રિવિઝન કરી શકો. હું ધારું છું કે કરી લેવું જોઈએ. પછી ધર્મ ધ્યાનની અનુપ્રેક્ષાની વાત આપણે કરીએ છીએ. કૃપાળુદેવે પણ મોક્ષમાળાની અંદર 12 ભાવનાની વાત કરી છે, અને સ્વામી કાર્તિકેય અનુપ્રેક્ષા તો બહુ મોટો ગ્રંથ છે, એમાં 12 ભાવના દ્વારા મોક્ષ માર્ગ આખો સમજાવવામાં આવ્યો છે. પણ અહીંયા કૃપાળુદેવે એકત્વ અનુપ્રેક્ષા, અનિત્ય અનુપ્રેક્ષા, અસરણ અનુપ્રેક્ષા અને સંસાર અનુપ્રેક્ષા ને ધર્મ ધ્યાનની અનુપ્રેક્ષા તરીકે વિશેષપણે એ રીતે વર્ણવી, એ રીતે એને લીધી છે. તો એ બધું આખો જે પાઠ છે એ આખો પાઠ આપણે માટે ચિંતન ધ્યાન છે. એ દ્વારા આપણે આત્માના સ્વરૂપનો વિચાર કરવાનો છે.
એટલે એ જ્યાં સુધી આપણને ખ્યાલમાં ના આવે ત્યાં સુધી ખરેખર આપણે ચિંતન ધ્યાન પણ કરી શકતા નથી. એટલે ધર્મ ધ્યાન આરાધનાની અંદર અથવા તો ધર્મ ધ્યાનની અંદર આ 16 વાત આપણે શીખ્યા અને એ 16 વાત ચિંતન ધ્યાન માટેની છે. અને ચિંતન ધ્યાનનું પ્રયોજન શું છે? ચિંતન ધ્યાનનું પ્રયોજન તત્વ નિર્ણય. પંડિત ટોડરમલજીએ સમ્યક્ત્વની વાતમાં એમ કહ્યું કે તત્વ નિર્ણય જરૂરી છે. તત્વ નિર્ણય. ઉમા સ્વાતીજી ભગવાને પણ એમ કહ્યું કે તત્વાર્થ શ્રદ્ધાનમ સમ્યક દર્શનમ. પહેલા સૂત્રની અંદર તો મોક્ષની વાત કરી તો કે સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રાણી મોક્ષ માર્ગ. તો એ મોક્ષ માર્ગ છે અને એમાં સમ્યક દર્શન પહેલું લીધું. સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રાણી મોક્ષ માર્ગ. સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક ચારિત્ર એ મોક્ષ માર્ગ છે. તો પછી સમ્યક દર્શન શું છે એની વ્યાખ્યામાં ઉમા સ્વાતીજી ભગવાને બીજા સૂત્રની અંદર એમ કહ્યું કે તત્વાર શ્રદ્ધાનમ સમ્યક દર્શનમ. એટલે તત્વની શ્રદ્ધા. તત્વ, નવ તત્વ જેમ છે તેમ સમજવામાં આવે અને નવ તત્વની અંદર જીવ તત્વ અને અજીવ તત્વને જેમ છે તેમ સમજવામાં આવે. એના સંયોગે જે થતા જીવના પરિણામ એને પણ સમજવામાં આવે અને પછી એ જે પરિણામ જે છે, જે બંધ છે, આશ્રવ છે, એ બધાથી પોતે વિરમે અને એને સંવર નિજરા થાય અને છેવટે પછી એ કર્મ રહિત થાય તો મોક્ષની દશા થાય. એટલે બાકીની બધી 9 તત્વની અંદર 7 તો પર્યાય છે. તો આ બધાનો સાચો નિર્ણય થવો જરૂરી છે અને એ આપણે શાસ્ત્રના અભ્યાસ પછી ચિંતન કરીએ તો થાય. માત્ર વાંચી જઈએ તો નહીં થાય. 9 તત્વની અંદર જીવ તત્વનો વિચાર કરવાનો છે અને એ બીજા બધા તત્વોનો પણ બરાબર સારી રીતે વિચાર કરવાનો છે. બધામાં અજીવ તત્વનો પણ એ જ રીતે વિચાર કરવાનો છે. જે અજીવ છે એ પણ ભૂતગળ છે, ધર્માસ્તિકાય છે, અધર્માસ્તિકાય છે, આકાશ છે અને કાળ છે. તો એ 6 દ્રવ્ય જે રીતે છે તે રીતે સમજવાના છે. અને જીવ દ્રવ્ય એમાં અનંત જીવ છે, એમાં પોતે જીવ છે અને પોતે જીવ કેવો છે એનો એને નિર્ણય કરવાનો છે. એટલે કે પોતાના સ્વરૂપનો નિર્ણય. એટલે ચિંતન ધ્યાનની અંદર પછી સ્વરૂપ નિર્ણય એટલે પોતાના સ્વરૂપનો એને નિર્ણય કરવાનો છે. સ્વરૂપનો જેવું સ્વરૂપ છે એવો નિર્ણય કરવા માટે એને દ્રવ્યાનુયોગનો અભ્યાસ કરવો પડે. મુખ્યપણે આપણે એ જ કરી રહ્યા છીએ. આપણે સમયસાર, પ્રવચનસાર વગેરે ગ્રંથોનો અભ્યાસ કરી રહ્યા છીએ. એ દ્રવ્યાનુયોગના ગ્રંથ છે. એટલે એમાં જે વાત આવે એ વાત દ્વારા આપણને સ્વરૂપનો નિર્ણય થાય. પોતાના સ્વરૂપનો એમાંથી નિર્ણય કરવાનો છે. એમાં આત્માના સ્વરૂપનો નિર્ણય કરીએ છીએ અને એ સ્વાધ્યાય આપણે પહેલો પુરુષ એક વચન તરીકે કરીએ છીએ કે આત્મા એટલે એવો આત્મા તે હું. એમ જ્યારે નિર્ણય કરીએ છીએ તો ખરેખર આપણને પોતાના સ્વરૂપનો નિર્ણય થાય. અને પછી આ ચિંતન ધ્યાનમાં આપણે વધારે ઊંડાણપૂર્વક એવું ધ્યાન કરીએ છીએ, ચિંતન ધ્યાન કરીએ છીએ. જ્યારે દ્રવ્યાનુયોગના શાસ્ત્રનો અભ્યાસ કરતા હોઈએ એમાંથી એવી વાત આવે તો આપણે નિશ્ચયથી પોતાનું શુદ્ધ સ્વરૂપ જે છે એનો નિર્ણય થયો છે. તો જે વ્યવહારથી જે કંઈ બીજું બધું જે છે એટલે વર્તમાન પર્યાય છે, આ શુભાશુભ ભાવ થાય છે જે પોતાની પર્યાયમાં જ થઈ રહ્યા છે, આ બધી જે વસ્તુ જે છે એ પણ પોતાનું સ્વરૂપ નથી. બીજા બધાથી તો પોતે જુદો છે. એ વાત પણ એને એમાંથી ચિંતન દ્વારા નિર્ણય કરી અને ભેદ જ્ઞાન કરવાનું છે. એટલે સ્વરૂપ નિર્ણય પછીથી સ્વરૂપની દ્રઢતા. કેમ કે સ્વરૂપની જ્યાં સુધી દ્રઢતા નહીં થાય ત્યાં સુધી એનું લક્ષ્ય કેવી રીતે કરશે? આપણે તો એમ કહ્યું, ગુરુદેવે તો એમ કહ્યું કે તારા સ્વરૂપનું લક્ષ્ય કરને, પણ સ્વરૂપ ક્યાં છે, કેવું છે એને જાણ્યા વિના અને જાણવાથી પણ એનું લક્ષ્ય નહીં થાય. એની દ્રઢતા થઈ જવી જોઈએ કે હું જ શુદ્ધ સ્વરૂપી ભગવાન આત્મા છું. એવું જ્યાં સુધી દ્રઢ નહીં થાય ત્યાં સુધી ધ્યાન નહીં થાય. એટલે સ્વરૂપની દ્રઢતા કરવાની છે. એટલે ચિંતન ધ્યાનનું પ્રયોજન તત્વ નિર્ણય, સ્વરૂપ નિર્ણય અને સ્વરૂપ દ્રઢતા. એમાં સ્વસ્વરૂપનો નિર્ણય અને સ્વસ્વરૂપની દ્રઢતા એ છે. એટલે ચિંતન ધ્યાન જ્યારે કરીએ છીએ તો ચિંતન ધ્યાન દ્વારા આપણે એ વખતે વિકલ્પો વધારે હોય છે, વધારે વિસ્તાર કરીએ છીએ, વસ્તુ સ્વરૂપને સમજીએ છીએ. અંદરમાં જ વિચારણા વખતે તર્ક કરીએ છીએ, તર્કના જવાબો મેળવીએ છીએ અને એમ આખો જે ચિંતન થાય છે તે આત્માના લક્ષ્ય થાય છે. જો આત્માના લક્ષ્ય ચિંતન ન થાય અને બીજા વિકલ્પોમાં ચાલ્યા જઈએ તો એને ચિંતન ધ્યાન કહેતા નથી. ચિંતન ધ્યાન હંમેશા આત્માના લક્ષ્ય જ થવું જોઈએ.
કોઈ માત્ર કર્ણાનુયોગના વિષયને લઈને એની જ વિચારણા કરે અને એમાં પછી આત્માની કોઈ વાત લાવે જ નહીં, અથવા તો કોઈ આ જગતના સ્વરૂપનું એની જ વાત કરે, 14 રાજલોકની વાત, અને એમાંથી પછી કોઈ આત્મા સંબંધીની વાત તરફ જતો જ નથી, તો એનું જે ચિંતન ધ્યાન જે છે એ સ્વરૂપલક્ષી નથી, આત્માના લક્ષ્ય નથી, અને એટલે એમાંથી એને જે કરવાનું છે એ થઈ શકતું નથી. એટલે હંમેશા જે કંઈ વાત છે એને પોતાની સાથે જોડવાનો પ્રયત્ન કરવો જોઈએ, કે જે કંઈ વાત આવી, સિદ્ધશિલા વિશેનું વર્ણન ચાલતું હોય તો એમાંથી એને એ વાતને પકડવાની છે કે સિદ્ધશિલા ઉપર બિરાજમાન સિદ્ધ ભગવાન આટલા સિદ્ધ થયા, અને 6 મહિના અને 8 સમયમાં 608 જીવ સિદ્ધ થાય છે, તો જીવનું સ્વરૂપ શુદ્ધ જ હોય, જીવ માત્ર સિદ્ધ સમાન શુદ્ધ જ હોય એવો દ્રઢ નિર્ણય કરતો જાય, અને તો પછી મારું સ્વરૂપ પણ શુદ્ધ જ છે. અરે એ માળા ગણે છે, પદસ્થ ધ્યાન કરે છે, તો એને એમાં પણ એમ જ વિચારણા હોય કે આ હું માળા ગણું છું તો હું સિદ્ધ ભગવાનને નમસ્કાર કરું છું, તો સિદ્ધ ભગવાનને જ્યારે નમસ્કાર કરું છું તે સિદ્ધ કેવી રીતે થયા, પોતાના પૂર્ણ સ્વરૂપની પ્રાપ્તિ કેવી રીતે કરી, અને એમને જ્યારે હું નમસ્કાર કરું છું તો જગત આખાના જીવોનું સ્વરૂપ શુદ્ધ છે એવો મને નિર્ણય થઈ જાય છે, અને તો પછી મારું પણ સ્વરૂપ શુદ્ધ છે, અને એવો વિચાર કરી અને પછી એ પદસ્થ ધ્યાન રૂપ માળા કરે છે. એટલે દરેક વખતે પહેલી વાત તો આ રહે જ છે, ચિંતન ધ્યાનની વાત તો રહે છે, પોતે શું વિચારે છે, ક્યાં જઈ રહ્યો છે, એ એને જરાક બ્રેક મારીને જોવાની જરૂર છે. કેમ કે મનથી એ જુદો પડતો જ નથી. આ આત્મા મન સાથે જોડાયેલો જ રહે છે, ઇન્દ્રિયના વિષય સાથે જોડાયેલો નથી, ત્યારે પણ મન સાથે જોડાયેલો છે, અને મન એને ક્યાં લઈ જઈ રહ્યું છે એને મનને કાબુમાં રાખવાનું છે. મન એને લઈ જાય એમ નહીં, પણ એ મનમાંથી જે જરૂરી છે એ સામગ્રી પ્રાપ્ત કરે, કેમ કે મનમાં ઘણી સ્મૃતિ રહેલી છે. એટલે ચિંતન ધ્યાનમાં એને હંમેશા જાગૃતિ રાખવાની છે, એ ક્યાંય આડોઅવળો ચડી ન જાય, બીજા નકામાના વિકલ્પોમાં ન ચાલ્યો જાય. એટલે એને હંમેશા યાદ રાખવાનું છે કે ચિંતન ધ્યાનમાં આત્માનું લક્ષ્ય થવું જોઈએ. આત્માનું લક્ષ્ય ન થાય તો એને ચિંતન ધ્યાન કહેતા નથી. એટલે એમાં સ્વરૂપની વિચારણા થવી જોઈએ, પોતાનું શુદ્ધ સ્વરૂપ છે એની વિચારણા થવી જોઈએ. જેને શુદ્ધ સ્વરૂપ પ્રગટ કર્યું છે એવા મહાપુરુષોનો વિચાર કરતા કરતા એમાંથી આગળ વધી અને છેવટે એવું જ મારું શુદ્ધ સ્વરૂપ છે એવો નિર્ણય કરી અને એને નિર્વિકલ્પ ધ્યાનમાં જવાનું છે. એટલે ચિંતન ધ્યાન કરીએ છીએ એનું પાછળનું કારણ એ છે. એટલે એમાં બીજી વસ્તુ સ્વરૂપ વિચારણા, અને ત્રીજી વસ્તુ ભેદ જ્ઞાન. છેવટે બધાથી જુદો હું ભગવાન આત્મા છું, હું શુદ્ધ છું, પરિપૂર્ણ છું, કોઈ મારું નથી. આ જે વિકલ્પો જે છે એ વિકલ્પ પણ મારા નથી. આ મન સાથે જોડાવું જે થયું એ પણ મારું કાર્ય નથી. આ વાણી એ મારું કાર્ય નથી. આ શરીરની ક્રિયા એ મારું કાર્ય નથી. મન સાથે જોડાવાનું થયું છે એ પણ મારું કાર્ય નથી. એનાથી પણ હું જુદો, મન વાણી કાયાથી જુદો, આ શુદ્ધ ભાવ એનાથી પણ હું જુદો ભગવાન આત્મા છું. એટલે સુધી એને ભેદ જ્ઞાન કરવાનું છે. એ ચિંતન ધ્યાનમાં એવા ભેદ જ્ઞાન સુધી પહોંચે અને પછી બેસી જાય, શાંત થઈ જાય તો નિર્વિકલ્પ ધ્યાન થઈ જાય છે. એટલે ચિંતન ધ્યાનનું પ્રયોજન એ ખરેખર તો એ છે કે નિર્વિકલ્પ ધ્યાન છે. નિર્વિકલ્પ ધ્યાન કરવું છે માટે આ કરવાનું છે. તો ચિંતન ધ્યાનમાં 3 વસ્તુનું ધ્યાન રાખવું કે આત્માના લક્ષ્ય થાય, એમાં પોતાના સ્વરૂપની વિચારણા હોય, અને છેવટે એ ભેદ જ્ઞાન કરી અને પછી નિર્વિકલ્પ ધ્યાનનો પ્રયોગ કરે. ચિંતન ધ્યાન કરી અને પછી ઉઠીને તરત જ બીજા વિકલ્પોમાં ચાલે જવું, એ તો પછી વસ્તુ સ્વરૂપને આપણે તૈયાર કર્યું એની ઉપર પાણી ઢોળી દીધું, કોઈ વસ્તુ બનાવીને પાણી નાખી દીધું, એના જેવી વાત થઈ જાય. આ વાત પણ બહુ મહત્વની છે. ચિંતન ધ્યાન પછીથી કે ચલો હવે મેં ચિંતન ધ્યાન પૂરું કર્યું, હવે ઉઠી અને પછી નકામાના વિકલ્પોમાં ચાલ્યો જાય, ટીવી જોવા બેસી જાય, આ નથી વાત. એવી વાત હોય નહીં. જો ચિંતન ધ્યાન ખરેખર કર્યું છે, શાસ્ત્રની વાતમાંથી આગળ વધીને કર્યું છે, અથવા તો કોઈકના એવા પ્રવચનમાંથી, સ્વાધ્યાયમાંથી વાત એક પકડી અને ચિંતન ધ્યાન કર્યું છે, તો ચિંતન ધ્યાન પછીથી ઉઠી શું કરવા જાય છે ભાઈ? પછી નકામા વિકલ્પોમાં શું કરવા જાય છે? તું આટલે સુધી પહોંચ્યો છે તો નેરો ડાઉન કરતો કરતો તારા આત્મા સુધી પહોંચી જા ને. ભેદ જ્ઞાન કરી અને પછી એ જ વખતે 5, 10, 15 મિનિટ જેટલો વખત થાય એટલો વખત નિર્વિકલ્પ ધ્યાનનો પ્રયોગ કરી લે ને પ્રભુ. એટલા માટે તો તે ચિંતન ધ્યાન કર્યું છે. તો ચિંતન ધ્યાન પછીથી હંમેશા એ ભેદ જ્ઞાન કરી અને સ્વરૂપનું લક્ષ્ય કરી અને જેટલો સમય થઈ શકે એટલો સમય એને નિર્વિકલ્પ ધ્યાનનો પ્રયોગ કરી જ લેવો જોઈએ. અને નિર્વિકલ્પ ધ્યાન પછીથી પણ શું ઉઠીને કરવું છે પ્રભુ તારે? એ વખતે પણ તને જયારે નિર્વિકલ્પ ધ્યાન ન થયું હોય તો કઈ વાંધો નહીં, પણ તને શ્રદ્ધા છે કે પોતાનું સ્વરૂપ આવું જ છે, તું બીજા સ્ટેપમાં પહોંચ્યો છો, શાંત પડ્યો છો, અને હવે ત્રીજા સ્ટેપનો પુરુષાર્થ કરી રહ્યો છે, તો પછી તને બહાર આવે ત્યારે પ્રભુ પ્રત્યે અહોભાવ આવવો જ જોઈએ કે પ્રભુ
આપે પૂર્ણ દશા પ્રાપ્ત કરી સ્વરૂપમાં સ્થિર થઈ ગયા. આપને કોટી કોટી વંદન. હે સિદ્ધ ભગવાન, આપને કોટી કોટી વંદન. અને એમ કરી અને બને તો ત્યારે એ જ વખતે નમો ઓરિયંતાણમ ની માળા કરે કે નમો સિદ્ધાણમ ની માળા કરે, પદસ ધ્યાન કરે અને પછી ઉઠે, પ્રભુને વંદન કરી અને પછી ઉઠે. એટલે ચિંતન ધ્યાન પછીથી આ બધું કરવું જરૂરી છે, નહીતર પછી એનો કઈ અર્થ સરશે નહીં. ચિંતન ધ્યાન કર્યું શું કામનું? નિર્વિકલ્પ ધ્યાન માટે આપણે કરીએ છીએ. અને હવે ચિંતન ધ્યાન કેવી રીતે ક્યારે કરવું, એટલે દરેક સમય કેવી રીતે આપણે વ્યવહારમાં આપણા જીવન કાળમાં આપણા આખા દિવસના જે નિત્યક્રમ છે એની અંદર કેવી રીતે કરવું, એની વાતો આપણે થોડીક આવતા સ્વાધ્યાયમાં લઈશું. તો આજનો ક્લાસ અહીંયા પૂરો કરીએ છીએ, આજનો સ્વાધ્યાય પણ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. હવે સુખધામ બોલીએ. સુખધામ અનંત સુસંત ચરી